કિચન વિથ પુષ્પામાં આપનું સ્વાગત છે। તો આજે આપણે કેક બનાવશું। આજે મારા દીકરા અને વહુની એનિવર્સરી છે, એના માટે હું કેક બનાવું છું। તો હાલો આપણે બનાવી કેવી રીતે જો બનાવું છું। એ કેક તો મેં પહેલે જ બનાવી લીધા છે, ઘરે જ બનાવેલું છે કે પ્રીમિક્સથી, વેનીલા પ્રીમિક્સથી।